नमस्कार मित्रों, स्वागत छे तमारू मारी यूट्यूब चैनल में मेहुल मावाणी एज्युकेशन एंड कल्चर। जो मित्रों तमे आ चैनल पर नवा छो तो प्लीज मित्रों चैनल ने शेयर लाइक अने सब्सक्राइब करवानु चूकता नहीं। मित्रों आज आपणे आ वीडियो में जोशू धोरण 8 विषय सामाजिक विज्ञान एकम 10 खनिज अने ऊर्जा संसाधन। आ एकमनी स्वाध्यायनी चर्चा मित्रों आपणे आ वीडियो में करीशुं। तो शुरू करिए एकम 10 खनिज अने ऊर्जा संसाधन। मित्रों वीडियो शुरू करता पहला जो तमने आ वीडियो गमी तो प्लीज मित्रों आ वीडियो ने लिंक तमे तमारा अन्य मित्रों सुधी पण शेयर करजो। जोड़े जोड़े लाइक अने सब्सक्राइब तो खास करजो। सब्सक्राइब करवा माटे वीडियो ने नीचे आपेलू सब्सक्राइब नो लाल बटन जरूरथी दबावजो जेथी नवा वीडियो लईने आवू तो तमारा सुधी झड़पथी पहोंची शकू। जोईए स्वाध्याय। मित्रों आ एकमना स्वाध्यायमां आपणे कुल 7 प्रश्नोना उत्तरो आपवाना छे। आपणे 7 प्रश्नो विगते व्यवस्थित समझीए। जोईए प्रश्न एक छे मित्रों, जेने आपणने सूचना आपी छे नीचेना प्रश्नोना उत्तर 1-2 वाक्यमां लखो। मित्रों अहीं आपणे 5 प्रश्नोना उत्तरो आपवाना छे। जोईए प्रश्न एक छे मित्रों, तमारा दैनिक जीवन में आवता उपयोग में आवता 3 खनिजोना नाम लखो। उत्तर, मारा दैनिक उपयोग में आवता 3 खनिजोना नाम आ प्रमाणे छे, लोखंड, खनिज तेल, कुदरती वायु। प्रश्न 2, धात्विक खनिजो या अयस्क सामान्य रीते क्यांथी मळी आवे छे? उत्तर, धात्विक खनिजोना अयस्क सामान्य रीते आग्नेय अने रूपांतरित खड़क समूहोमांथी बनेला विशाळ स्तरोमांथी मळी आवे छे। प्रश्न 3, भारतमां भूतापीय ऊर्जाना प्लांट क्यां आवेला छे? उत्तर, भारतमां भूतापीय ऊर्जाना प्लांट हिमाचल प्रदेशना मणिकरण અને લદ્દાખમાં પુંગા ઘાટી ખાતે આવેલા છે। પ્રશ્ન 4, પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉત્પાદનો બનાવવામાં આવે છે? ઉત્તર, પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ વગેરે ઉત્પાદનો બનાવવામાં આવે છે। પ્રશ્ન 5, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? ઉત્તર, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે આવેલા છે। તો મિત્રો આ રીતે 5 પ્રશ્નો એકમના આધારે સમજી 1-2 વાક્યોમાં ઉત્તર લખીશું। હવે આગળ પ્રશ્ન 2। પ્રશ્ન 2 છે મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। મિત્રો અહીં પણ આપણે 5 પ્રશ્નોના ઉત્તરો લખવાના છે। જોઈએ પ્રશ્ન 1। પ્રશ્ન 1 છે મિત્રો, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? ઉત્તર, ખનિજ તેલ ખૂબ જ ઉપયોગી અને કિંમતી સંસાધન છે। ખનિજ તેલમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ, લુબ્રિકન્ટ જેવા ઉપયોગી ઉત્પાદનો બનાવવામાં આવે છે। ખનિજ તેલ ખૂબ જ મૂલ્યવાન છે, તેમાંથી ઉપયોગી પદાર્થ મેળવવામાં આવે છે, તેનો કોઈ પણ ભાગ બિનઉપયોગી હોતો નથી અને તેના બહોળા વ્યાપારિક મહત્વના લીધે તેને કાળું સોનું કહેવામાં આવે છે। આગળ વધીએ પ્રશ્ન 2। પ્રશ્ન 2 છે મિત્રો, જેનાથી આપણે ઊર્જા બચાવી શકીએ તેવા ઉપાયો જણાવો। મિત્રો આપણે અહીં એવા ઉપાયો લખવાના છે કે જેનાથી ઊર્જાની બચત થાય। જોઈએ ઉત્તર, જળ ઊર્જા, સૌર ઊર્જા, પવન ઊર્જા, બાયોગેસ જેવા બિનપરંપરાગત ઊર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ। બીજું, વાહનોમાં પેટ્રોલના બદલે
सीएनजी गैसनो उपयोग करवो जोईए। त्रीजो मुद्दो, रांधवा माटे लाकड़ा के कोलसाना बर्तन तरीके उपयोग करवाने बदले एलपीजी गैसनो उपयोग करवो जोईए। आगळ, वीजळी के वाहनोनो बिनजरूरी उपयोग टाळवो जोईए। जो मित्रों आपणे आवुं करीशुं तो ऊर्जानी बचत थशे। अहीं मित्रों मुद्दो छे ऊर्जा केवी रीते बचाववी। तो मित्रों आ रीते आपणे ऊर्जानो बचाव करी शकीए छीए। आगळ प्रश्न त्रण, प्रश्न त्रीजो छे मित्रों, गुजरातमां कोलसो क्यां क्यांथी मळी आवे छे? उत्तर, गुजरातमां कोलसो कच्छमां पानंद्रो, सूरतमां तड़केश्वर, भरूचमां राजपारडी, ભાવનગરમાં થોરડી, તગડી અને સામતપરમાં તથા મહેસાણામાંથી મળી આવે છે। આગળ જોઈએ પ્રશ્ન ચાર, પ્રશ્ન ચોથો છે મિત્રો, ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે, વિધાન સમજાવો। ઉત્તર, કોલસો કે ખનિજ તેલ જેવા શક્તિના સંસાધનો मर्यादित जत्था में उपलब्ध छे। एवं मानवामां आवे छे कि जो वर्तमान दरे तेनो वपराश सतत चालू रहेशे तो ईंधणना भंडारो समाप्त थई जशे। आ उपरांत तेमना उपयोगथी पर्यावरणीय प्रदूषण पण उत्पन्न थाय छे। एटला माटे सौर ऊर्जा, पवन ऊर्जा, भरती ऊर्जा जेवा बिनपरंपरागत स्त्रोतोनो उपयोग जरूरी छे। बिनपरंपरागत ऊर्जा स्त्रोत पुनःप्राप्य छे, ते खलास थई गया पछी नवेसरथी बनावी शकाय छे अने तेना उपयोगथी पर्यावरणीय प्रदूषण उत्पन्न थतुं नथी, माटे उपयोग वधारवो पड़शे। तो मित्रों आ रीते आ प्रश्ननो उत्तर लखीशुं। आगळ वधीए प्रश्न पांच जोईए, प्रश्न पांच छे, भविष्यमां अश्मीभूत बर्तनोनो उपयोग घटाडवामां ज समजदारी छे, एम साथी कही शकाय? उत्तर, अश्मीभूत बर्तनों वपराश खूब झड़पथी थई रह्यो छे, तेनो जत्थो मर्यादित छे। जो वर्तमान में तेनो वपराश थतो रहेशे तो नजीकना भविष्य में तेना भंडारो समाप्त थई जशे, वळी तेना उपयोगथी पर्यावरणीय प्रदूषण पण उत्पन्न थाय छे अने तेना पुनःनिर्माणनी प्रक्रियामां घणा वर्षो लागे छे। माटे ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે। તો મિત્રો આ રીતે પાંચેય પ્રશ્નો વ્યવસ્થિત રીતે ટૂંકમાં સમજીને લખીશું। હવે આગળ પ્રશ્ન ત્રણ જોઈએ। પ્રશ્ન ત્રણ છે મિત્રો, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો। મિત્રો અહીં આપણે વૈકલ્પિક પ્રશ્નો છે તેમાંથી સાચો ઉત્તર પસંદ કરવાનો છે। જોઈએ पहलो प्रश्न, प्रश्न एक छे मित्रों, नीचेनामांथी कया खनिजनुं लक्षण नथी? आपने विकल्पो आप्या छे, ए तेओ कुदरती प्रक्रियाओ द्वारा बनेला छे, बी तेमनुं एक चोक्कस रासायणिक बंधारण होय छे, सी तेओ अप्राप्य होय छे अने डी तेमनुं वितरण असमान छे। मित्रों अहीं खास याद राखवानुं छे, आपणे खनिजनुं लक्षण ना होय ते विकल्प पसंद करवानो छे। નીચેનામાંથી કયું ખનિજનું લક્ષણ નથી? જોઈએ ઉત્તર, સી તેઓ અપ્રાપ્ય છે, આ ખનિજનું લક્ષણ નથી, મતલબ કે ખનિજો આપણને પ્રાપ્ત થાય છે। પ્રશ્ન બે જોઈએ, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવો। મિત્રો અહીં આપણે જોડકા જોડવાના છે, જોઈએ? તો મિત્રો આ રીતે ઉત્તર લખીશું, અવિભાગ અને બવિભાગ, સૌર શીતગર તો ચાર નંબરનો ઉત્તર છાણી, બી વિન્ડફાર્મ તો બમાં પાંચ નંબરનો ઉત્તર માંડવી, અ સી સોલર પાર્ક તો બમાં આવશે બે નંબરનું વિધાન ચારણકા, અમાં ડી નંબરનો પ્રશ્ન ગરમ પાણીના ઝરણા તો બમાં ઉત્તર આવશે એક નંબર તુલસી શ્યામ, અને ઈ બાયોગેસ પ્લાન્ટ તો બનો ઉત્તર આવશે ત્રણ નંબર રુદાતલ। તો મિત્રો આ રીતે આપણે જે ઉર્જા સ્ત્રોતો છે તે કઈ જગ્યાએ આવેલા છે તેનું જોડકું જોડવાનું છે। હવે આગળ પ્રશ્ન ત્રણ જોઈએ,
પ્રશ્ન ત્રીજો છે મિત્રો, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં આવેલો છે? આપણા વિકલ્પો છે એ યુએસએ, બી ન્યૂઝીલેન્ડ, સી આઇસલેન્ડ અને ડી ફિલિપાઈન્સ. તો મિત્રો ઉત્તર આવશે એ યુએસએ, એટલે કે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, સંયુક્ત રાજ્ય અમેરિકામાં વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ આવેલો છે. તો મિત્રો આ રીતે ત્રણેય વૈકલ્પિક પ્રશ્નો વ્યવસ્થિત સમજીને લખીશું. હવે આગળ પ્રશ્ન ચાર જોઈએ. પ્રશ્ન ચાર છે મિત્રો, ખાલી જગ્યા પૂરો. અહીં મિત્રો આપણે 5 ખાલી જગ્યાઓના ઉત્તરો આપવાના છે. જોઈએ પહેલી ખાલી જગ્યા. ખાલી જગ્યા 1, ધાતુ ગાળણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. તો મિત્રો ઉત્તર લખીશું, ધાતુમય અથવા દ્વાત્વિક ખનિજોનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 2, દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો ઉત્તર આવશે મધ્યપ્રદેશ. ત્રીજી ખાલી જગ્યા, ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે. તો મિત્રો ઉત્તર આવશે પહેલી ખાલી જગ્યામાં અંકલેશ્વર, બીજી ખાલી જગ્યામાં ગાંધાર. ચોથો પ્રશ્ન, ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. ઉત્તર છે જસત. પ્રશ્ન 5 છે, કચ્છ જિલ્લાના ખાલી જગ્યામાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. ઉત્તર પાનંદ્રુ. તો મિત્રો આ રીતે 5 ખાલી જગ્યાઓ એકમના આધારે વ્યવસ્થિત સમજીને લખીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન 5 જોઈએ. પ્રશ્ન 5 છે મિત્રો, સંકલ્પના સમજાવો. અહીં મિત્રો આપણે 4 વિધાનની સંકલ્પના સમજાવવાની છે, એટલે કે વ્યાખ્યા લખવાની છે. જોઈએ, પહેલો પ્રશ્ન છે ખનિજ. ખનિજ કોને કહેવાય? જોઈએ ઉત્તર, જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, તેને ખનિજ કહે છે. બીજો પ્રશ્ન, ભૂતાપીય ઉર્જા. ઉત્તર, ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી ઉત્પન્ન વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. ત્રીજો પ્રશ્ન, ભરતી ઉર્જા. સમુદ્રની ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહે છે. આ ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ચોથો પ્રશ્ન છે બાયોગેસ. જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ, કચરાને કોહડાવી તેમાંથી મેળવવામાં આવતા ગેસને બાયોગેસ કહે છે. તો મિત્રો આ રીતે આપણે ચારેય સંકલ્પનાઓ, ચારેય વ્યાખ્યા વ્યવસ્થિત સમજીને લખીશું. હવે આગળ પ્રશ્ન 6 જોઈએ. પ્રશ્ન 6 છે મિત્રો, તફાવત આપો. મિત્રો અહીં આપણે 3 તફાવત લખવાના છે. જોઈએ તફાવત. પહેલો જોઈએ, પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. પહેલો મુદ્દો, તે લાંબા સમયથી સામાન્ય ઉપયોગમાં લેવાઈ રહ્યા છે, સામે તે પરંપરાગત ઉર્જા સ્ત્રોતના વિકલ્પે ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. બીજો મુદ્દો, તે મર્યાદિત ઉર્જા સ્ત્રોત છે, સામે તે અમર્યાદિત ઉર્જા સ્ત્રોત છે. ત્રીજો મુદ્દો, તે પુનઃ અપ્રાપ્ય છે, સામે તે પુનઃ પ્રાપ્ય છે. ચોથો મુદ્દો, તેના ઉપયોગથી પ્રદૂષણ ફેલાય છે, સામે તેના ઉપયોગથી પ્રદૂષણ ફેલાતું નથી. તો મિત્રો આ રીતે આપણે બંને ઉર્જા સ્ત્રોતો વિશે વ્યવસ્થિત તફાવત લખીશું. આગળ જોઈએ બીજો તફાવત. તફાવત 2, બાયોગેસ અને કુદરતી ગેસ. પહેલો મુદ્દો, જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ,
રસોડામાંથી નીકળતા એઠવાડ, કચરાને કોહડાવી તેમાંથી મેળવવામાં આવતા ગેસને બાયોગેસ કહે છે. સામે કુદરતી ગેસ ખનિજ સ્ટીલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો વાયુ છે. બીજો મુદ્દો, તે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. સામે તે પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. ત્રીજો મુદ્દો, તે પુનઃપ્રાપ્ય છે. કુદરતી ગેસ તે પુનઃપ્રાપ્ય નથી. ચોથો મુદ્દો, તેના એકમો ઓછા ખર્ચાળ છે. કુદરતી ગેસ તેના એકમો ખૂબ જ ખર્ચાળ છે. તો મિત્રો, આ રીતે આપણે બંને તફાવતો લખી શકીએ છીએ. આગળ ત્રીજો તફાવત છે, ધાત્વિક ખનિજો અને અધાત્વિક ખનિજો. પહેલો મુદ્દો, ધાત્વિક ખનિજોમાં ધાતુ કાચા સ્વરૂપમાં હોય છે. સામે અધાત્વિક ખનિજોમાં ધાતુ હોતા નથી. બીજો, ધાત્વિક ખનિજોમાંથી મળતી ધાતુઓને ટીપીને કે ઓગાળીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. સામે અધાત્વિક ખનિજોને કાપી ઉખાડીને કે તોડીને વિભિન્ન આકારોમાં ઢાળી શકાય છે. ત્રીજો મુદ્દો, તેને પ્રહાર કરવાથી તે તૂટતા નથી. સામે તેને પ્રહાર કરવાથી ટુકડાઓમાં વહેંચાઈ જાય છે. તો મિત્રો, આ રીતે આપણે ધાત્વિક અને અધાત્વિક ખનિજોનો તફાવત લખી શકીએ છીએ. હવે આગળ પ્રશ્ન 7 જોઈએ. પ્રશ્ન 7 છે મિત્રો, ટૂંક નોંધ લખો. જોઈએ પહેલી ટૂંક નોંધ. ટૂંકનો દેખ છે મિત્રો, ખનિજ સંપત્તિનું મહત્વ. ઉત્તર, ખનિજ ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. આજના ઔદ્યોગિક યુગમાં ટાંકણીથી માંડી અનેક મોટા યંત્રોના નિર્માણ માટે ખનિજ ખૂબ જ ઉપયોગી છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી જે દેશો ખનિજોની વિવિધતા ધરાવે છે તે દેશો વધુ સમૃદ્ધ બન્યા છે. ઘણા દેશો ખનિજોની નિકાસ કરી તેના દ્વારા વિદેશી હૂંડિયામણ કમાય છે. આથી તે દેશોનો આર્થિક વિકાસ ખૂબ થાય છે. આગળ ખનિજોના મહત્વના કારણે આજના યુગને ખનિજ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ખનિજ રાષ્ટ્રની સમૃદ્ધિ માટે ખૂબ જ મૂલ્યવાન ફાળો આપે છે. તે રાષ્ટ્રના અર્થતંત્રની ધોરી નસ ગણાય છે. આજના સમયમાં ખનિજોનું ખૂબ જ મહત્વ છે. તેથી તે દેશના લોકોની આર્થિક શક્તિ અને સમૃદ્ધિનો આધાર સ્તંભ ગણાય છે. આમ આપણા રોજબરોજમાં જીવનમાં ખનિજોનું ખૂબ જ મહત્વ છે. તો મિત્રો, આ રીતે આપણે ખનિજોનું મહત્વ લખી શકીએ. આગળ ટૂંક નોંધ 2, ખનિજ સંરક્ષણના ઉપાયો. જોઈએ ઉત્તર, કોલસો અને પેટ્રોલિયમ બિન નવીનીકરણીય સંસાધન છે. ખનિજના નિર્માણ અને સંચયનમાં હજારો વર્ષો લાગે છે. માનવીય વપરાશના દરની તુલનામાં બિન નવીનીકરણીય સંસાધનોના નિર્માણનો દર ખૂબ જ ધીમો છે. ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે. બીજો મુદ્દો, ધાતુઓનું રિસાયકલિંગ. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને કલાઈ વગેરેના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવા જોઈએ. આગળ ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોના વિકલ્પો શોધવા જોઈએ. વિદ્યુતના સ્થાને સૌર વિદ્યુતનો ઉપયોગ, પેટ્રોલના બદલે સીએનજીનો વપરાશ વધારવો જોઈએ. જળ, સૌર, પવન અને બાયોગેસ જેવા બિન પરંપરાગત સાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. પર્યાવરણની ગુણવત્તા જાળવી રાખી ભવિષ્યની પેઢીને શુદ્ધ પર્યાવરણની ભેટ આપવા પ્રદૂષણ મુક્ત પર્યાવરણના પ્રયત્નો કરવા જોઈએ. ઉર્જા સંસાધનો ખૂબ જ કિંમતી છે. વળી તે મર્યાદિત હોવાના કારણે કરકસરથી વાપરી તેનું જતન કરવું આપણી ફરજ છે. ઉર્જાનો વ્યય આગામી દિવસોમાં તેની મોટી કટોકટી નોતરી તે પહેલાં આપણે સજાગ બની ઉર્જા સંરક્ષણ માટે પ્રતિબંધ બનવું જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે બીજી ટૂંકનોંધ લખી શકીએ. આગળ ટૂંકનોંધ નંબર 3. ટૂંકનોંધ નંબર 3 છે મિત્રો, સૌર ઉર્જા. જોઈએ ઉત્તર, સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. સૂર્યની ગરમી અને પ્રકાશ ઉર્જા આપણે દરરોજ અનુભવી છીએ. સૂર્યમાંથી મેળવેલી સૌર ઉર્જાનો ઉપયોગ સૌર કોષોથી વીજળી ઉત્પન્ન કરવા માટે કરી શકાય છે. ગરમીની
વધુ માત્રાવાળા ઉષ્ણકટિબંધીય દેશો માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરવાની તકનીક ખૂબ જ ફાયદાકારક છે। સૌર ઉર્જાના ઉપયોગથી સૌર વોટર હીટર, સોલર કુકર, સોલર ડ્રાયર્સ જેવા જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવામાં પણ થાય છે। સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે। સૌર ઉર્જાની પેનલ મધ્યપ્રદેશના રેવામાં સૌર ઉર્જા પરિયોજના આવેલી છે, જે એશિયાની સૌથી મોટી સૌર યોજના ગણાય છે। આગળ ગુજરાતમાં દેશમાં સૌર ઉર્જા મેળવતું અગ્રગણ્ય રાજ્ય છે। સૌર છત કેનાલ આધારિત સૌર પ્રોજેક્ટ દ્વારા સૌર ઉર્જા મેળવવાના પ્રયાસો થાય છે। 590 મેગાવોટ ક્ષમતાનું સોલર પાર્ક ગુજરાતમાં પાટણ જિલ્લામાં આવેલા ચાણંકા ગામ ખાતે બિનવપરાશી જમીન ઉપર બનાવેલ છે। ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી GEDA જેડા એ છાણી વડોદરા ખાતે 10 ટનની ક્ષમતાવાળું સૌર શીતઘર સ્થાપ્યું છે। સોલર રૂફટોપ સિસ્ટમ અપનાવવા માટે ગુજરાત રાજ્ય સરકાર સહાય આપે છે। વર્તમાન સમયમાં ગામોમાં દીવાબત્તી એટલે કે સ્ટ્રીટ લાઇટ, ખેતરોમાં સિંચાઈ માટે સોલર પેનલ બેસાડવામાં આવી છે। ગુજરાતના ભુજ પાસે માંડવી નજીક મોઢવા ગામે આ પ્લાન્ટ બનાવવાનું નક્કી થયેલ છે। દરિયાના ખારા પાણીનું ડિસેલિનેશન કરવા માટે, મીઠું પાણી બનાવવા માટે સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે। આજે દેશમાં સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણોનો વ્યાપ વધ્યો છે। તો મિત્રો, આ રીતે આપણે આ ટૂંકનો લખી શકીએ। હવે આગળ ચોથો મુદ્દો, બાયોગેસ। જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ, કચરાને વાયુમુક્ત બળતણમાં ફેરવી શકાય છે। આ પદાર્થોના સડવાથી આવશ્યક રૂપમાં મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટા પડે છે। મિથેન વાયુ દહનશીલ છે। બાયોગેસ રસોઈ બનાવવા તથા વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ એટલે કે ઈંધણ છે અને તેનાથી મોટા પ્રમાણમાં નિંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે। આમ ઉર્જા અને ખાતર બંને મેળવી શકાય છે। બાયોગેસ સસ્તો અને ઉપયોગમાં સરળ છે। મિથેન ગેસ બાયોગેસ પ્લાન્ટ ઉત્તર પ્રદેશ અને ગુજરાતના બાયોગેસના ઉત્પાદનમાં અનુક્રમે પ્રથમ અને દ્વિતીય સ્થાન ધરાવે છે। અમદાવાદના દસક્રોઈ તાલુકાના રૂદાતલ તેમજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે મોટા પ્રમાણમાં બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે। તો મિત્રો, આ રીતે આપણે બાયોગેસ પ્લાન્ટની ટૂંકનો લખીશું। તો મિત્રો, આમ આપણો જે એકમ છે 10, જેમાં આપણને ઉર્જા સંબંધિત સુંદર માહિતી આપી છે। ખનિજ અને ઉર્જા સંસાધન આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1-7 અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે। આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે। જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો। વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ મોકલજો, જેથી તેઓ પણ આ પ્રશ્નોના ઉત્તરોથી માહિતગાર થાય। જોડે જોડે વિડીયોને લાઇક જરૂરથી કરજો। વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું। અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું।